હસડો મારા રૂઠેલા હાજર ને મનાવી ભાઈ મારા હસડો મારા રૂઠેલા હાજર ને મનાવી સુખિયા માથે જઈએ દુખણા પડ્યા મરીના સુખિયા માથે જઈએ દુખણા પડે જેના માથે ઉગી જાય મારા બાપ જાયા પોતીની દેવી માં મારી માં પોતળીના બસકાની દેવી મારા બાપ જોજડાના પીડા પાણીની દેવી ભાઈ પડ્યું પાણીઓ કેને કહેવાય સમય એક દી એવો હતો ને આહો વાહો અને જોજો ત્રણ ભાઈ એક ભાઈ તો નીકળી ગયો આહલાઈ કીધું ભાઈ જોજડા દેવી તો પૂજી છે દેવીનો પૂજા કોઈ કરી પણ આજે માનું દેરું છે ને આ ગરિયાળી સીધોડી એને નથી પૂજ્યું મારા બાપ જોજરાએ કીધું ભાઈ દેવી તો માની એટલી છે બાપની એટલી છે એનો સુધારો ન કરાય ના ભાઈ આજે આપણે કામ કરવું છે શું આ દેવી છે ને એના ભાગ પાડવા હું તો મારી નાયક ને કહું છું ભાઈ ભલે નોખા મઢ થઈ જાય નોખા ભૂવા થાય નોખા પઢિયાર થાય માયાના ભાગલા પાડજો ખેતર ખોઈડાના ભાગલા એ પાડજો મારી દેવીઓના કોઈ ભાગલા પાડશો નહીં દેવીઓના એ કોઈ ભાગલા પાડશો કદાચ બે ભાઈઓ નો ભલે ને પગે લાગી કે કાઈ વાંધો નહીં ભાઈ તું તારા કરમ નહીં પૂજ્યું મારા કરમ નહીં પૂજ્યું પણ દેવીના ભાગલા હોય દેવીના ભાથાના કોઈ દી ભાગ ન પડાય મારા બાપ જોજરાએ કીધું કે રહેવા દે ને ભાઈ આવું કજમાં બાપના દીકરા રહેવા દે આમાં દેવી રૂઠી જાય હો પણ તે દી શું કે આઈશું ગરીબનું કોણ કાબળે ગરીબનું રાખનું કોણ તમારે જોવાનું કોઈ પણ કામ કરો લોકો 5 પછી રૂપિયા વાળો હોય તો એની રાહ જોઈ બેહવું પડે ભાઈ ફલાણો માણસ આવે ને તો એ વાત થઈ છે અને એમાં કોઈ દુબળો કોઈ ગરીબ હોય ને ભાઈ ઓલો માણસ આજે નથી કાંઈ વાંધો નહીં ભલે નું આવ્યો હોય એ તો આપણે કઈશું એમ કરશી તમતારે એની રાહ ન જોવે એટલે કીધું આ જાગાડે હવે બેહે ભાંગ લગાડીએ મારી ઘુઘરિયાની સિવાય કોણ બેહે આગળના ઇતિહાસ તો આપણે સાંભળ્યા છે પણ મારા નજરના સામેનો દાખલો એ મારી આંખે જોયેલું વાંકાનેરની બજારમાં એક દિયા ધીરિયાના ઘરેથી મારી નાયકની દીકરી અશોકભાઈ લોહીને આહુડે રોતા હતા ઓર તો મારા બાપ જાયા પોતીનો દેવીનો મારા બાપ જોધડાની દેવીનો મારા બાપ માલાની દેવીનો હતો મને ધીરિયા મન ઓશિયારો રાખ્યો बाप के लिए वियोगियो मां के लिए लवई गई मेरा बाप जो चली देवी तू मन के लिए लवई गई मन दिलिया के लिए लवई गई
એકલ મૂડી છે તને ખબર છે હો બોળા દીકરા નથી એકલ જાણવું છે પણ બેટા તારા એકલ ના ભાગ લે જાય પોતીની દેવી જોધરાની દેવી માલાની દેવી આવી સૌ ખાવું લીધું કો ભાઈ ભૂખ વિનાનું ભાવે નહીં મારી આ દુઓ છે કે દસમો વેદ મગ વિનાનો જાવે મારા દાદા પાલવની દેવી મારા બાપા પાલવ ગુજડી સડી કાળા વાદળે બસલા દરિયાને બે કાળજીભાઈ આ તો દુઃખ જેને જોયા છે ને એની ખબર છે સુખિયાને શું આપણે દુઃખની વાત કરી ગુજડી કોઈને બસલા મૂકી માવતર વિહાઈ ગયા હોય વાહે કોઈ જગતમાં વાહો ન હોય અને એવા નોંધારા બસલા હોય ને કાંઈક દુઃખ પડે કેની કીએ કેની પાસે રોવે મારા બાપ પાલવની દીદી સિવાય મારું કોઈ નથી અરે બેટે જેપરની જગ્યામાંથી તું પાલવની દેવી બોલી છે બેટા બાપ કેલી વિયોગ્યો છે હું પાલવની દેવી નથી ગાય અને કદાચ મારી વસ્તી મધની રાતે હાથ કરે અને જો મારી વસ્તીની ખબરે ન આવું ને તેની મને પાલવની દેવી મને ભોય લાગી જાય ધર્મા જીતાવનારી મારા બાપ પાલવની દેવી રે કોઈ વાત હીરો એ વાત માંડે જે મારી દેવી ગામડે ગામડે શેરે શેરે રખડતા હોય પણ આધાર તો મારા બાપ પાલવની દેવી મારી પારકની તારો કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે અને જાગતા મહાણિયા જો હુના નો કરું ને એ બધી મને પાલવાની દેવીને મને પારકની મને ખોઈ લાગી જાય બધી ના નાણની દેવી મામા દેવાની દેવી મારી હળવદની હવે
આવો કાળુ ભાઈ આવો આવો માણસનું હગું ધર્મનું હગું અહીંયા નકરા કોઈ પેટ ભરવા ન આવ્યા હોય એક દર્શનનો લાવો છે દર્શનનો લાવો મારા બાપ આમ તો જો આ વસ્તી મારી નાચ અત્યારે વિટોડીને બેઠી હોય અને આ સમયે મારી વસ્તી મારી નાચ ને કદાચ તારા માથે ભાવ થાય અને બેટા મારી વસ્તી મારી નાચ મને નાની ધીમીને ટપોરો મારવા આપણે કોઈ મારી વસ્તી સામે આંગળી સીધે અને આંગળી સીધે તો તલવારનો હિસાબ ન કરું ને તો મને ઓછીની દીવીને મને નાની દીવીને મને કોઈ ટકી થાય નાની દીવીસો સેવાની દીવીસો અને જો નબળું પાણી જો રેડું મેલું મારી વસ્તીની આંખમાં આહુડું આવે સાંભળે આ ગાવાનું વગાડવાનું બોલવાનું આ હજી એકતારની વસ્તુ છે થોડીક શાંતિની વસ્તુ છે આપણે હવે તો જો કે ગેસ થઈ ગયો ભગવાનની દયાથી અત્યારે ગેસ બંધ થઈ ગયું હમણે કાંઈક એવું આવતું કે મહિનો લગ ગેસ નહીં આવે વળી પાછું સુલે રાંધવું પડશે પણ સુલો હોય ને સુલો એને આપણે હરકાવી તેમાં તમે ધીમું ધીમું બરતું કરો ને તો હરખી આગ લાગે તમે આખી આગ મને એમને ભરાવી દો સારી ગોતી તો એ મૂંઝાઈ જાય એમાં ધુવાણો થાય એટલે કહેવાનો મારો મતલબ એ છે આપણે હંધાઈને ધૂણાવાના છે આ તો ઠીક છે અમારા ભુવાન હંધાઈ ધૂણી ગયા નગર હું ધૂણી લે આ ધૂણવું તો પડે ને ધૂણવા હાટું તો હાટું થાય છે અને તમે ધૂણશો તો અમારું સારું થઈ છે હા બીજું તમને કઈ ફાવતું નથી એટલે મને ભક્તોની જણે જણે જવીયું મારી ના ઓલે જેડા જેડા મોળા માનવી હેરી નીકળિયા તળિયું મિત્રો ધરમ દેવી
દાદા એવા અમારે કુંડિયા કોના અત્યારે 45 ગામડા છે બારોટના ચોપડે લખેલા પણ કુંડિયા કોના 45 ગામડા જો અત્યારે રહીશા હોય તો કમાઈ કે નહીં છે આહુડા કેના છે આહુડા તો મારા બાપ બાપુજી ના છે ભાઈ કોઈની જગ્યામાંથી એક દી કોઈ નતું રહ્યું પરિણામ કાકના નામની માલિકા મરી પણ ભાઈ ઓરતો તો દેવી માથે થયો રૂઠી જાય જગત રૂઠી જાય પણ કોઈની જગ્યા માથે પોતાનું પેટ હતું ઈ રૂઠ્યું અને દીકરાની વહુએ જઈ અણખો કર્યો આખલા નામની માલિકા મારી વસ્તી હામે કોઈ બીજી નજર કરે જૂની જગત મેલી ભાઈઓમાં ભાવ નહીં જોયું હોય તો જૂની જગ્યામાંથી સીધી મારા બાપ ગોવિંદને સકારો મળ્યો એકલો બની તો તારો બની અને હાલી નીકળ્યો ક્યાં જાય કોણ વિહામો દે કોણ આઈસરો દે હરિનાથ જઈએ નો મળે ને ક્યાંય વિહામો નો મળે ક્યાંય આઈસી નો મળે કોઈ રોતાને સાના રાખે એવું નો જડે ભાઈ વારાહના સીમાડે આવી એક દી બે દી ત્રણ દી સીમાડે મારો બાપ ગોવિંદ ભૂખો ને 300 ખેડ્યો જાજા જહના મારા બાપ શેખાળ ગોપાલની દેવી ને હું આઈસરો એને આઈસો આવી એને પૂછ્યું કે ભાઈ ક્યું કામ કેવા છો મારો બાપ જોયું કીધું ભાઈ વેરાનો માર્યો જૂનો માળો મેલી નીકળી ગયો છું મારું જગતમાં કોઈ નથી હે મારું ગોવિંદ જગતમાં કોઈ નથી
ગોવિંદ દીદાની દીદી મને મેં વેડી ને મને ટપોરો માં હમણે બોલે મારા સિસાગિયા કોના ખોલિયા વીર ભૂતરા જે સિસાગિયા કુલમાં પણ ભૂતરા દાદા પૂજાય છે કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે જાગતા મહાન આવે અને વૈદાગરાની વૈદા જો પાણી ઘોઈને જો પી નો જાવને તેની તો દાદા ગોવિંદનો ભજેલો વીરો ભજેલો હતો હો મન મનલા તારી જોને વના અરે બોલી પાને પાને જોને પરજડી અરે મને ભૂત ના લાગે ભણતા ધનિયા બજાણિયાના વાદની મારા બાપ ગોવિંદ ભરાતી દીદી મારા દાદા યા ગોવિંદ ભરાતી સાલી સાલી પિસ્તાળી વર્ષના હિસ્સે વાણા મૂકી ગયા એ વધેલી માલીબા શિવલાની વસ્તી રોતી હતી મારી પણ એલા કીધું ને કે દીવીને કોક દીક દયા આવે હો દયા વસ્તીએ કીધું પ્રશ્ન મળી મેરી દેવી ક્યાં ગઈ મારા બાપ ગોવિંદની દેવી ક્યાં ગઈ ભાઈ બોલી તી મારી વાઘાની જગ્યામાં તમારા બાપ ગોવિંદની દેવી બોલી છો તો બેટા કોઈ નો રહ્યું કે ના મળી નોરિયા ભાઈ નોરિયું જગતમાં કોઈ વાલું જાળવું આવો મારી જગ્યામાંથી આવો મારી નાનિયા ભળીની દેવી મારી ગોવિંદની દેવીની કીધી કરી દ્યો અને એકની સાલી વર્ષથી મારી વસ્તી રોવે છે ને અને એકની જો મારી વસ્તીને આહુડા લૂસી અને મારી જગ્યામાંથી જો મારી વસ્તીની જો કીધી ન કરી દઉં ને તેની મને નાનિયા ભળીની દેવીને મને ગોવિંદની દેવીને મને ખોટ લાગી જાય હો હમણે મારી વસ્તી હાલે કોઈ આંકડી સીધે અને જો તલવારનો વેરો ન લઉં ને દિલ મને નાનિયા ભરિયાની દેવીને મને ગોવિંદની દેવીને મને ખોટ લાગી જાય હો